નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું સુધીર છે. એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની યુટ્યુબની ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. અહીંયા આપણે જોઈએ તો ધોરણ 9 વિષય સંસ્કૃતમાં અજય સૌ ભવિષ્યથી તે અજય થશે નો ત્રીજા અને ચોથા નંબરના શ્લોક વિશે અભ્યાસ કરીશું. અહીંયા જોઈએ તો ત્રીજા નંબરનો શ્લોક સર્વ ઇન્દ્રિયાની સંયમ ભગવત પતિતો જનઃ કાલ દેશોપન્નાની સર્વ કાર્યાની સાધયતે. ચોથા નંબરનો પ્રાપ્તાસી સ્વલ્પ સંતુષ્ટ સુનિદ્ર સિદ્ધ ચેતન પ્રભુ ભક્ત સ્વ સુરસ્ય જ્ઞાતવ્ય સ્વગુણાહિ ષટ. અહીંયા આપણે જોઈએ તો ત્રીજા નંબરના શ્લોકનું ગુજરાતી જોઈએ સર્વ ઇન્દ્રિયાની એટલે કે આપણી ઇન્દ્રિય સર્વ ઇન્દ્રિયાની સંયમ એટલે કે બધી જ ઇન્દ્રિયોને સંયમ એટલે કે સંયમમાં રાખીને એકત્રિત કરીને એટલે કે ભેગી કરીને સર્વ ઇન્દ્રિયાની સંયમ એટલે કે બધી જ ઇન્દ્રિયોને સંયમ એટલે કે સંયમમાં રાખીને ભગવત બગલા પાસેથી ધ્યાન રાખો સર્વ ઇન્દ્રિયાની સંયમ એટલે કે બધી જ ઇન્દ્રિયોને સંયમમાં રાખીને ભગવત બગલાની જેમ પતિતો જન માણસ જન એટલે કે માણસ બગલાની ભગવત એટલે કે બગલાની જેમ પતિતો જન એટલે કે બગલાની જેમ પતિતો જન એટલે કે પડેલા સમાનદાર જન એટલે કે માનસી પડી દીધો સર્વ ઇન્દ્રિયની એટલે કે બધી ઇન્દ્રિયોને સંયમ એટલે કે સંયમમાં રાખીને એકત્રિત કરીને ભગવત પતિતો જન એટલે કે બગલાની જેમ પડેલા માણસ એટલે કે સમજદાર જન એટલે કે માણસે કાલ દેશોપનાની સમજદાર માણસે કાલ દેશોપનાની એટલે કે કાળ અને દેશના સંદર્ભમાં રહીને કાળ દેશોપનાની કાળ એટલે કે સમય અને દેશના સંદર્ભમાં રહીને કાળ અને દેશના સંદર્ભમાં રહીને સર્વ કાર્યની સાધન એટલે કાળ અને દેશમાં સંદર્ભમાં રહીને સર્વ કાર્યને બધા જ કાર્ય સાધ્ય એટલે કે પૂર્ણ કરવા જોઈએ અથવા કરવા જોઈએ. કાળ અને દેશના સંદર્ભમાં રહીને સર્વ કાર્યને બધા જ કાર્યો સાધ્ય એટલે કે સિદ્ધ કરવા જોઈએ. અહીંયા શું કહેવામાં તો જો સર્વ ઇન્દ્રિયની સંયમ બધી જ આપણી ઇન્દ્રિયો હોય એ બધી એકત્રિત કરવાની. ધારો કે કોઈ કામ કરતા હોય તો બધી ઇન્દ્રિયો શેમાં હોવી જોઈએ તો એ કામમાં હોવી જોઈએ. તો સર્વ ઇન્દ્રિયની સંયમ એટલે કે બધી જ ઇન્દ્રિયો સંયમ એટલે કે સંયમમાં રાખીને એકત્રિત કરીને ધારો કે કામ કરતા હોય તો આપણું મગજ શેમાં ધ્યાન કેમાં તો એ કામમાં હોવું જોઈએ. એટલે કે બધી જ ઇન્દ્રિયો સંયમમાં રાખીને ભગવત પતિતો જન બગલાની જેમ પડેલા સમાનદાર માણસ. અહીંયા ભગવત બગલા કેમ લેવામાં આવ્યો એનું કારણ કે તળાવમાં કોઈ બગલો હોય તેની નજર શેમાં હોય તો પેલી માછલી ઉપર હોય. જ્યારે એ તેનો શું કરે તો શિકાર કરે. જ્યારે બધી જ ઇન્દ્રિયો કેવી હોય તો સંયમિત હોય ત્યારે માછલીને પકડી શકે. એટલે અહીંયા કહેવામાં આવે કે સર્વ ઇન્દ્રિયની સંયમ એટલે કે બધી જ ઇન્દ્રિયોને સંયમમાં રાખીને ભગવત એટલે કે બગલાની જેમ પડેલા જન એટલે કે સમજદાર માણસ કાલ દેશોપનાની સમય અને દેશને સંદર્ભમાં રહીને આપણો સમય હોય તો જેવો સમય હોય તેવા સમયને અથવા દેશના સંદર્ભમાં રહીને સર્વ કાર્યની સાધ્યતે બધા જ કાર્યો સિદ્ધ કરવા જોઈએ. અહીંયાનું ગુજરાતી જોઈએ સર્વ ઇન્દ્રિયની સંયમ એટલે કે બધી જ ઇન્દ્રિયોને સંયમમાં રાખીને ભગવત બગલાની જેમ પતિતો જન પડેલા જન એટલે કે સમજદાર માનવી કાળ દેશોપનાની કાળ અને દેશના સંદર્ભમાં રહીને કાળ અને દેશના સંદર્ભમાં રહીને સર્વ કાર્યની સાથે બધા જ કાર્યો
કરવા અહીંયા જો બધી જ ઇન્દ્રિયોને સંયમમાં રાખીને બકવત એટલે કે બગલાની જેમ પડેલા જન એટલે કે સમજદાર માણસે કાળ અને દેશના સંદર્ભમાં રહીને સમય અને દેશના સંદર્ભમાં રહીને બધા જ કાર્યો એટલે કે કોઈ પણ કાર્યો કરવા જોઈએ. ક્યારે તો આપણું મગજ શેમાં હતું? આપણી ઇન્દ્રિયો બધી એકત્રિત થાય અને આપણું ધ્યાન ક્યાં હોય તો પેલા કામમાં હોવું જોઈએ. એટલે કે કાળ અને દેશના સંદર્ભમાં રહીને બધા જ કાર્યો સિદ્ધ કરવા જોઈએ. અહીંયા જોઈએ તો ચોથા નંબરનો શ્લોક પ્રાપ્તાસી સ્વલ્પ સંતુષ્ટ સુનિદ્ર સિદ્ધ ચેતન પ્રભુ ભક્ત સુરજ જ્ઞાતવ્ય સ્વગુણા હિ ષટ. એનું ગુજરાતી પ્રાપ્તાસી એટલે કે મળેલું ખાના. પ્રાપ્તાસી એટલે કે મળેલું ખાના. સ્વલ્પ સંતુષ્ટ થોડામાં સંતોષ માનના. ધ્યાન રાખજો. પ્રાપ્તાસી એટલે કે પ્રાપ્ત થયેલું ખાના અથવા મળેલું ખાના. સ્વલ્પ સંતુષ્ટ એટલે કે થોડામાં સંતુષ્ટ માનનાર. ગમે તેટલું મળે એમાં શું થાય? થોડામાં સંતોષ માનનાર. પ્રાપ્તાસી એટલે કે મળેલું ખાના. સ્વલ્પ સંતુષ્ટ એટલે કે થોડામાં સંતોષ માનનાર. સુનિદ્ર સારી રીતે ઊંઘનાર. ધ્યાન રાખજો. સુનિદ્ર એટલે કે સારી રીતે ઊંઘનાર. સિદ્ધ ચેતન ઝડપથી જાગી જનાર. સિદ્ધ ચેતન એટલે કે ઝડપથી જાગી જનાર. પ્રભુ ભક્ત પ્રભુનો ભક્ત એટલે કે ભગવાનનો ભક્ત એટલે કે વફાદાર. કોઈ કામમાં વફાદારી કરવી. કોઈ કામ હોય તો સારી રીતે યોગ્ય રીતે કરવું. તો પ્રભુ ભક્ત એટલે કે વફાદાર. સુરજ એટલે કે શૂરવીર. પ્રભુ ભક્ત એટલે કે વફાદાર. સુરજ એટલે કે શૂરવીર. અહીંયા સ્વ એટલે કે કૂતરા પાસે ધ્યાન રાખો. સ્વ એટલે કે કૂતરા પાસે. ષટ હિ ગુણ જ્ઞાતવ્ય. તો આ 6 ગુણ એ કૂતરા પાસેથી જ્ઞાતવ્ય એટલે કે જાણવા જોઈએ. ધ્યાન રાખજો મિત્રો કે કોના પાસેથી કયા ગુણ લેવાના? તો અહીંયા કૂતરા પાસેથી 6 ગુણ લેવાના. કયા કયા? તો પ્રાપ્તાસી એટલે કે મળેલું ખાના. જેટલું મળે એ જ ખાનાર. સ્વલ્પ સંતુષ્ટ થોડામાં સંતુષ્ટ માનનાર. જે મળ્યું છે એમાં શું થાય? તો સંતુષ્ટ માનનાર. સુનિદ્ર સારી રીતે ઊંઘનાર. સુનિદ્ર એટલે કે સારી રીતે ઊંઘનાર. સિદ્ધ ચેતન ઝડપથી જાગી જનાર. રાતે કોઈ ચોરાવ તો શું થાય? તો ઝડપથી જાગી જાય. સુનિદ્ર એટલે કે સારી રીતે ઊંઘનાર. સિદ્ધ ચેતન એટલે કે ઝડપ એટલે કે તરત જ જાગી જનાર. પ્રભુ ભક્ત એટલે કે કોઈ કામમાં શું કરી? પ્રભુ ભક્ત એટલે વફાદારી. કોઈ કામ હોય તો શું કરું? તો યોગ્ય રીતે કરું. વફાદારી આપણી જે ફરજ બનતી હોય એ ફરજ એ કામમાં નિભાવી. એટલે કે પ્રભુ ભક્ત એટલે કે વફાદાર. સુરજ એટલે કે શૂરવીર. શૂરવીર એટલે કે બહાદુર. સ્વગુણા હિ ષટ. આ કૂતરા પાસેથી કયા ગુણ? તો આ 6 ગુણ જ્ઞાતવ્ય એટલે કે જાણવા જોઈએ. કયા કયા? તો પ્રાપ્તાસી એટલે કે મળેલું ખાના. સ્વલ્પ સંતુષ્ટ થોડામાં સંતુષ્ટ માનનાર. સુનિદ્ર સારી રીતે ઊંઘનાર. સિદ્ધ ચેતન ઝડપથી જાગી જનાર. પ્રભુ ભક્ત એટલે કે વફાદાર. સુરજ એટલે કે બહાદુર શૂરવીર. સ્વગુણા હિ ષટ. આમ કૂતરા પાસેથી કયા ગુણ લેવા જોઈએ? તો આ 6 ગુણ જ્ઞાતવ્ય એટલે કે જાણવા જોઈએ. અહીંયા આપણે જોઈએ પ્રાપ્તાસી એટલે કે મળેલું ખાના. મળેલું ખાના. સ્વલ્પ સંતુષ્ટ થોડામાં સંતુષ્ટ માનનાર. થોડામાં સંતુષ્ટ માનનાર. સુનિદ્ર સારી રીતે ઊંઘનાર. સિદ્ધ ચેતન ઝડપથી જાગી જનાર. ઝડપથી જાગી જનાર. પ્રભુ ભક્ત એટલે કે વફાદાર. પ્રભુ ભક્ત એટલે કે વફાદાર. સુરજ એટલે કે શૂરવીર. શૂરવીર એટલે કે બહાદુર. સ્વગુણા હિ ષટ. આ 6 ગુણ આમ કૂતરા પાસેથી આ 6 ગુણ જાણવા જોઈએ. જોઈએ કે ફરીથી મળેલું ખાના. થોડામાં સંતુષ્ટ માનનાર.
સારી રીતે ઊંઘનાર અને ઝડપથી જાગી જનાર, વફાદાર એટલે કે પ્રભુભક્ત, શૂરવીર એટલે કે બહાદુર. આ કૂતરા પાસેથી કેટલા ગુણ લેવા જોઈએ? તો 6 ગુણ જાણવા જોઈએ.